नमस्कार, हूं मिथुन। आप जोई रहा छो वीटीवी न्यूज। सौ प्रथम बात करिए तो सुमूल डेरी प्रमुख पदे मानसी पटेल वरणी थी। मानसी पटेल ने 15 मत मळ्या छे। उपप्रमुख पदे राजू पाठक ने वरणी थी। राजू पाठक ने 14 मत मळ्या। तो हाईकोर्ट आदेश अनुसार आ मतगणतरी कराई छे। त्यारे राजू पाठक ने 14 मत मळ्या हता अने हाईकोर्ट आदेश अनुसार आ मतगणतरी कराई छे। आ विषय वधु माहिती मेळवी अमारा संवाददाता आनंद पास थी। आनंद जणावशो વધુ વિગત આ વિશે। મિથુન, સુરત અને દક્ષિણ ગુજરાતની ખાસ કરીને એવી મોટી સંસ્થા જે છે એ સુમૂલ કહી શકાય, અને સુમૂલ ની અંદર જે છે એ ડિરેક્ટરોની ચૂંટણી યોજવામાં આવી હતી। આ ચૂંટણી બાદ બે ડિરેક્ટરોની વરણી મામલે સમગ્ર મામલો જે છે હાઈકોર્ટમાં પહોંચ્યો હતો। મામલો હાઈકોર્ટમાં પહોંચતાની સાથે જે છે એ પ્રમુખ ઉપપ્રમુખ પદની ચૂંટણી યોજાઈ ગઈ હતી, પરંતુ મતગણતરી ઉપર સ્ટે મૂકવામાં આવ્યો હતો। હાઈકોર્ટની અંદર સુનાવણી પૂર્ણ થયા બાદ આજે મતગણતરી રાખવામાં આવી હતી। આજે જે મતગણતરી યોજાઈ છે એમાં સુમૂલના પ્રમુખ પદે માનસી પટેલની વરણી થઈ છે। માનસી પટેલને 17 માંથી 15 મત મળ્યા છે, જ્યારે હરીફ ઉમેદવાર ભરત સુદામભાઈ પટેલને 2 મત મળ્યા છે। આ ઉપરાંત ઉપપ્રમુખ પદ માટેની ચૂંટણી પણ યોજાઈ હતી। ઉપપ્રમુખ પદ માટે રાજીવ પાઠક અને સુનિલ ગામિત વચ્ચે સીધી ટક્કર હતી, જેમાં સુનિલ ગામિતને માત્ર 3 મતો મળ્યા છે, જ્યારે ઉપપ્રમુખ પદ માટે રાજીવ પાઠકને 14 મતો મળતા તેમની પણ વરણી કરી દેવામાં આવી છે। સુમૂલના જે ચૂંટણી અધિકારી નાયબ કલેક્ટર કક્ષાના હતા તેમના દ્વારા આ સમગ્ર જાહેરાત કરવામાં આવી છે। મિથુન જી જી આભાર, આનંદ માહિતી આપવા બદલ। સુમૂલડેરીના પ્રમુખ પદે માનસી પટેલની વરણી થઈ છે તથા માનસી પટેલને 15 મત મળ્યા છે, તો ઉપપ્રમુખ પદે રાજુ પાઠકની વરણી થઈ છે અને તેમને 14 મત મળ્યા છે। રાજુ પાઠકને 14 મત મળ્યા હતા અને આ રીતે પ્રમુખ અને ઉપપ્રમુખની વરણી થઈ ગઈ છે। હાઈકોર્ટના આદેશ અનુસાર આ મતગણતરી થઈ છે। માનસી પટેલને 15 મત મળ્યા છે અને ઉપપ્રમુખ પદે રાજુ પાઠકની વરણી થઈ છે, તેમને 14 મત મળ્યા છે અને આજે કરીએ છે। તૈયારી અમારા પ્રમુખશ્રીએ કીધું તેમ ટીમ બનાવીને પશુપાલકોના હિતમાં સહકારી સંસ્થાઓમાં કામ થતું હોય છે। આખી ટીમ સ્પિરિટથી સહકારી ક્ષેત્રમાં બધું સર્વાનુમતે ખૂબ ચર્ચા વિચારણાના અંતે મેમ્બર્સના હિતમાં નિર્ણયો લેવાતા હોય છે।